डीसा नगरपालिका द्वारा 5 वर्षना शासनमां डीसा शहेरना विकास माटे विविध कामो करवामां आव्या छे, जे अंतर्गत छेल्ला घणा वर्षोथी जे विस्तारोमां लोको लाइट वगर वारे हालाकी भोगवी रह्या हता तेवा विस्तारोमां नगरपालिका द्वारा स्ट्रीट लाइटोनुं खातमुहूर्त करवामां आव्युं हतुं। डीसा शहेरमां मोटाभागे श्रमजीवी विस्तारोमां लोको वसवाट करे छे अने वर्षोथी श्रमजीवी विस्तारमां लोको रस्ता उपर लाइट वगर भारे हालाकी भोगवी रह्या हता। खास करीने वात करवामां आवे डीसा शहेरना हरिओम स्कूल पाछळ 200 થી પણ વધુ શ્રમજીવી પરિવારો વસવાટ કરે છે અને તેમની બાજુમાંથી જ મેઇન બજારને જોડતો મુખ્ય રસ્તો પણ પસાર થાય છે। આ રસ્તા ઉપર વર્ષોથી લાઇટો ન હોવાના કારણે અહીં વસવાટ કરતા શ્રમજીવી પરિવારો અહીંથી પસાર થતા વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા હતા। આ વિસ્તારમાં લાઇટો ન હોવાના કારણે અનેક ગુનાહિત ઘટનાઓ પણ જોવા મળતી હતી, પરંતુ વર્ષો બાદ ડીસા નગરપાલિકા દ્વારા પ્રથમવાર શ્રમજીવી વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો નાખવામાં આવતા આ વિસ્તારમાં વસતા લોકોએ ડીસા નગરપાલિકાના પ્રમુખ શિલ્પાબેન માળી અને વોર્ડ નંબર 8ના કોર્પોરેટર રાજુભાઈ ઠાકોરનો આભાર માન્યો હતો। વોર્ડ નંબર 8માં લાઠી બજારથી હરિઓમ સ્કૂલ સુધીમાં વર્ષોથી લાઇટો નથી અહીંયા, અને આ વોર્ડના સદસ્યશ્રીએ અમને એક ગાયને રજૂઆત કરી કે અમારી અહીંયા લાઇટ નથી અને આ રોડ ઉપરથી રાત્રે જે બહેનો દીકરીઓ ચાલે છે તો બહુ તકલીફ પડે છે। અમને રજૂઆત કરી, અમે તાત્કાલિક લાઇટ શાખામાંથી બોલાવી અને લાઇટ આજે થાંભલા નાખી ગયા છે, 15 થાંભલા નાખ્યા છે અને લાઇટો ચાલુ કરી છે। આ રહીશોનો જે પ્રશ્ન હતો આજે અમે સોલ્વ કર્યો છે। ધારાસભ્ય શ્રી લાઇટ શાખાના ચેરમેન ગિરીશભાઈ, રાજુભાઈ ઠાકોર, અમારા લાઇટ શાખાના ચેરમેન શેખભાઈ અને અત્રે ઉપસ્થિત સર્વ રહીને આજે અમે લાઇટો ચાલુ કરી છે।